નમસ્કાર મિત્રો, સદાય શીખતા રહો તેવી આશા સાથે એકવાર ફરીથી આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક એવી એપ વિશે શીખવાના છે જે તમે પ્રાઇમરીમાં હોય, સેકન્ડરીમાં હોય, હાયર સેકન્ડરીમાં હોય, ગ્રેજ્યુએશન લેવલે હોય કે પછી પોસ્ટ ગ્રેજ્યુએશન કે પીએચડી લેવલ ઉપર હોય, દરેક લેવલ ઉપર આપણે આ એપ ખૂબ જ ઉપયોગી નીવડશે. તો આવો આજે જાણીએ એક એવી એપ વિશે કે જેની અંદર માત્ર ને માત્ર ફોટો પાડવાથી દાખલો ગણાઈ જશે. તો ચલો શરૂઆત કરીએ. તો એની અંદર જવું પડશે. आप अँ स्क्रीन पर જોઈ શકો છો કે સૌથી પહેલા તમે પ્લે સ્ટોરની અંદર જાઓ છો. પ્લે સ્ટોરમાં ગયા પછી ત્યાં આગળ તમારે ફોટોમેથ તમે ટાઈપ કરશો તો તમને નીચે બતાવી દેશે. આ સિમ્બોલ વાળી તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ત્યારબાદ તમારે અહીંયા આગળ ઇન્સ્ટોલ અને ઇન્સ્ટોલ આપ્યા બાદ તમે જોશો કે અહીંયા તમારું ડાઉનલોડિંગ ચાલુ થઈ ગયું છે. એપ્લિકેશન તમારી ડાઉનલોડ થઈ ગઈ છે અને હવે ઇન્સ્ટોલ થઈ ચૂકી છે. હવે એને ઓપન આપવાની રહેશે. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે ઓપન આપ્યા બાદ તમને સૌથી પહેલા લેંગ્વેજ સિલેક્શનનો ઓપ્શન તે આગળ બતાવશે. તો અહીંયા આગળ ઘણી બધી લેંગ્વેજીસ છે તે તમને બતાવશે, જેમ કે ઇંગ્લિશ છે, અરેબિક છે, બંગલા છે. ત્યારબાદ તમે નીચે જોઈ શકો છો આપણે ઘણા બધા ઓપ્શન આપેલા છે. આમાં મરાઠી પણ એક ઓપ્શન છે, કોરિયન છે, પંજાબી છે, ત્યારબાદ થાઈ, ચાઇનીઝ વગેરે વગેરે તમને ઘણી બધી લેંગ્વેજના ઓપ્શન આપેલા છે. તો આપણે અહીંયા આગળ ઇંગ્લિશ સિલેક્ટ કરીશું. ત્યારબાદ લેટ્સ ગો ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ સૌથી પહેલાં તમને અહીંયા ડેમો બતાવવામાં આવશે કે 3x + 4 = 8. અહીંયા તમને એક્ઝામ્પલ બતાવે છે. આ એક્ઝામ્પલની અંદર તમે એના સ્કેનર એરિયામાં તમે સ્કેન કરશો એટલે તમને એનો આન્સર સીધો નીચે આવી રીતે ડિફાઇન થઈ જશે કે x = 4/3. ત્યારબાદ સોલ્વિંગ સ્ટેપ્સ એટલે તમને સ્ટેપ બાય સ્ટેપ પણ આખો દાખલો ગણીને બતાવશે. ત્યારબાદ તમારે એની અંદર સ્માર્ટ કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરવો હોય તો તમે તે પણ કરી શકશો. ત્યારબાદ તમને તેની અંદર ગ્રાફ્સ પણ દોરીને બતાવશે. એકદમ મસ્ત બ્યુટીફુલ એકદમ ગ્રાફ તમને દોરીને બતાવશે ને ઇઝીલી ડ્રો થઈ જશે ગ્રાફ તમારો. ત્યારબાદ તમારે અહીંયા આગળ ડન ઉપર ઓકે આપવાનું છે. ત્યારબાદ તમને અહીંયા આગળ કેટલીક પરમિશન માગશે, જેમ કે allow Photomath to take pictures and record videos. તો તમારે એને allow આપી દેવાનું છે. હવે એપ્લિકેશન વર્ક કરવાની ચાલુ થઈ ગઈ છે. હવે આપણે અહીંયા આગળ એક 8th સ્ટાન્ડર્ડની બુક લઈએ છીએ અને એની અંદર આ અલગ અલગ એક્ઝામ્પલ છે આપણે જોઈએ છીએ. તો સૌથી પહેલાં અહીંયા આગળ આપણે એક એક્ઝામ્પલ જોઈએ છીએ જેની અંદર તમને એક્ઝામ્પલમાં દેખાઈ રહ્યું છે x + 6 = 10. તો હું એની ઉપર મારું કેમેરો લઈ જાઉં છું અને એને સ્કેન કરવાનો પ્રયત્ન કરું છું. x + 6 = 10. તો આ જોવો છો તમે સ્કેન થઈ ગયો છે અને અહીંયા આગળ બતાવી દઉં છે કે x = 4. ઓકે. ત્યારબાદ હવે આપણે એને સ્ટેપ બાય સ્ટેપ જોઈએ કેવી રીતે ગણેલું છે. તો જો અહીંયા આગળ x + 6 = 10 અહીંયા આગળ બતાવે છે. ત્યારબાદ આપણે જોઈએ નીચે તો મૂવ constant to the right side and change its sign. એટલે કે 6 ને બરાબરની પેલી બાજુ ઉપર લઈ ગયા છે અને x = 10 - 6 અહીંયા આગળ બતાવેલું છે. ત્યારબાદ બીજું સ્ટેપ્સ તમને બતાવે છે અને નીચે એનો ગ્રાફ પણ બની ગયેલો બતાવે છે. સોલ્યુશન x = 4 પણ બતાવે છે. આમ જોઈ શકો છો કે આપ કેટલું ઇઝીલી આને બતાવી શકો છો. એક બીજો આપણે ઓપ્શન જોઈએ છે, બીજો દાખલો જોઈએ છે કે અહીંયા આગળ આપણને દેખાઈ રહ્યું છે એક્ઝામ્પલ 2x - 1/3 = 1/5 - x. તો તમે જોઈ શકો છો વાંચું પહેલાં પોતે સ્કેન કરી લીધો છે અને જોઈએ છીએ હવે એનો આન્સર. તો અહીંયા આગળ દાખલો તમને ફરીથી સ્ટેપ બાય સ્ટેપ ગણીને બતાવી દીધો છે. આપ ડિટેલમાં પણ એનું સ્ટેપ જોઈ શકો છો. નીચેનો આન્સર પણ તમને બતાવી દીધો છે.
ગ્રાફ પણ સરસ મજાનો ડ્રો કરીને આપી દીધો છે અને સોલ્યુશન, એનું રૂટ, ડોમેઇન, તમામ વસ્તુ અહીંયા આગળ તમને બતાવી દીધી છે. ઓકે, તો મિત્રો ઘણા લોકોને એવું લાગતું હશે કે આ તો બધી વસ્તુ પ્રિન્ટેડ હતી એટલે સ્કેન ઇઝીલી થઈ જાય, પણ શું આપણા લખેલા અક્ષરોને સ્કેન કરી શકે છે ખરું? તો એના માટે હું તમને એક ડેમો બતાવી દઉં છું. અહીંયા આગળ હું લખું છું 2x + 3x = 5. તો આપણું કેમેરાનું સ્કેનર એની ઉપર લઈ જઈએ છીએ આપણે. સ્કેન થઈ ચૂક્યો છે 2x + 3 = 5. અને હવે આપણે એનો આન્સર જોઈ લઈએ છીએ. અહીંયા આગળથી આન્સર આપણે જોઈએ છીએ એટલે આપણને આખું સ્ટેપ બાય સ્ટેપ દાખલા ગણેલો બતાવી દે છે. ત્યારબાદ નીચે જોવો છો તો ગ્રાફ પણ બતાવી દે છે. અને એક સરસ મજાની વાત કરું છું, જો આપણે કોઈ સ્ટેપ ઇંગ્લિશમાં ખ્યાલ ના આવતો હોય, કોઈ શબ્દ ઇંગ્લિશમાં ખ્યાલ ના આવતો હોય, તો આની અંદર એક બીજી સુવિધા પણ છે અને એ છે કે તમે આને હિન્દીમાં પણ જોઈ શકો છો. તો એના માટે તમારે સિમ્પલી આટલું કરવાનું રહેશે. અહીંયા આગળથી આ લેફ્ટ સાઈડ ઉપર ઓપ્શન જે છે એને આપણે ક્લિક કરવાનું છે અને ત્યારબાદ આપણે તેની અંદરથી લેંગ્વેજ સિલેક્ટ કરી અને એની અંદર હિન્દી સિલેક્ટ કરવાનું છે. તો અહીંયા આગળ હિન્દી યસ હિન્દી. ઓકે, હિન્દી સિલેક્ટ કરશો એટલે તમારી આખી એપ જે છે એ હિન્દીની અંદર ટ્રાન્સફોર્મ થઈ જશે. ઉપર તમે જોઈ શકો છો કે અહીંયા કેમેરા લખેલું બતાવે છે. ત્યારબાદ તમે તમારો આન્સર જે હતો છેલ્લો 2x + 3 = 5, તો હલ કે ચરણ સમાન પદો કો ઇકઠ્ઠા કરે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે નીચે આખો દાખલો જે છે એ તમને વ્યવસ્થિત હિન્દીમાં ગણીને બતાવી દીધો છે. તો હોપફુલી આ ગુજરાતીમાં પણ વહેલું ને વહેલું આવી જશે. જેવું ગુજરાતીમાં આવશે એવું અમે તમને તરત જાણ કરીશું. તો ત્યાં સુધી ઇફ યુ લાઈક ધ વિડીયો ધેન લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ અને હા, નોટિફિકેશનની ઘંટી વગાડવાનું ના ભૂલતા. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.